હાલો હા ઘરે છો ભાઈ શું તકલીફ છે હાલ જે કાંઈ હોય એ હું આ ઘરે જ છું ઘરે આવો હા એ થઈ જાય પણ તમે આ ઘરે આવો ને હા હા ઘરે રહેવાનો બપોર સુધી ઘરે સૌ આનનો નથી હા હું તમને વાત કહું તો હું તમને પૂછવાની હતી કે આ તમે ભૂત ભગાડવાનું મને ક્યાંથી શીખી એવા કોણે શીખવાડ્યું તમને હવે સાંભળવું હોય ને તારે હા તું પેલા મને મારતી બહુ બહુ જ માર પણ તમને ખબર ને તમને મારું નહીં મને ગળેથી ઉતરે નહીં હા તો પછી હું ઘર છોડીને વિયો ગયો હા હાસુ પછી હું ઘર છોડીને વિયો ગયો પછી તું કોને મારતી હું લીમડાને મારતી કેવો લીમડાને માર્યો જ્યાં સુધી મને એમ લાગે ને હાય મેં મારી કઈ હું જમવા બેસી આ તો ઈ આપણા ઘરે નીમડો રહ્યો ને હા ઈ નીમડાની અંદર ભૂત રહેતું હતું હે હા ભૂત રહેતું તું પછી ઈ નીમડાને તું નથી મારતી હા એટલે ઈ ભૂત કંટાળીને વીવય તમારા વાહે હા આ લે પછી ઈ ભૂત મને ભેગું થયું હા અને ઈ ભૂતે મને કીધું શું કીધું કે તમને માર્યા મને ઈ ખૂબ માર્યો હમ પછી એને મને કીધું કે ભાઈ આપણું આમ નહીં હાલે અને આપણે એક કામ કરવી મેં કીધું વળે શું એટલે એને મને શીખવાડ્યું કે હું ગમે એના શરીરમાં પ્રવેશ કરું હા અને જેમાં ભાઈ તમારે આવી અને તમે મને કાઢી શકશો મેં કીધું વાંધો નહીં તું મોર પ્રવેશ કરજે શરીરમાં અને હું આવું એટલે તારે નીકળી જવાનું લે આ હારું તમારે પછી મેં અને ભૂતે કંઈક પૈસા બાંધ્યા હતા હા કે ભૂત કાઢ્યા પછી આટલા પૈસા એની પાસે લેવા હા તો એમને અમારું હાલી ગયું વારે વાહ પછી બે એમે ત્યાં થોડાક પૈસા વાળા હા પછી ભૂત પડી ગયું નોખું એ ભૂખી ગયું અને એ ભૂત મરી ગયું હોય તો ભલે અને ગમે ગયું તેનું જીવ મને ભેગું જીવ નથી હારું લે આપણે હાયલું ગાજો અને આ ગામ લોકોને એવું છે કે જેમાં દાદાજી ભૂત ના કારણ નીકળે છે અને આમાં કેમ નીકળે છે એ મને નથી ખબર પડે હા પણ આપણું આમ નામ રે લ્યો હારું લ્યો પછી આમાં હવે જો આપણે અત્યારે એક માણા હોત રાખ્યો હોય હું વાત કરું હા ઈ મેં પત્રિકા છપાવી ઘણી અને એને દેવા મોકલ્યો છે કે ભાઈ બાર ગામ ને ગામમાં બધે તું પત્રિકા દઈ દે કારણ કે એ પત્રિકા વાંચે એટલે એ લોકોને ખબર પડે કે જેમાં દાદા ભૂત ના કારણ કાઢે તે કામ કરો ને પછી જાજા પૈસા દા થાય તો ઘરમાં એસી નાખ દે તો મને તમને ઓછો લાગે બધું આવી જાય પણ એટલે દિયાયો પત્રિકા બે ત્રણ જણા ગામમાં રખડતા દિને આપી પત્રિકા બાકી કંદો ને આપી દીધી એટલે ના તારા બાપ નો દેવાય કંદો એને કોઈ દે પણ કંદો અહીંયા ઘરે આપશે ને બધાને ભાઈ કોઈ વાંચવાના છે ને પણ વાંચવાનો દીકરો ક્યાં થાય કંદો ના ઓલે દીધા ઈ લાડવાન ગાંઠ જેમ બધું બાંધીને દીશે પણ આ બસ હવે ઉપાધિ નો કરશો દઈ દીધું તો શું આ કરવાનું દઈ દીધો આ કઈ નાનો નથી એને ગાંઠ હોય તો તું ડોબા હશે હવે જાવા દે ટાઢા પડો હવે આવી ભૂલ ન કરતો ટાઢા પડો આ તું જા દેવીઓ ઉપર હા કોઈ પણ માણસ આવે અને કોઈ જાતની તકલીફ હોય એને મારી સુધી પેલા પગવા ન દેતો હા એને તારે પેલા પૂછવાનું શું તકલીફ છે અને પછી એ તાર મને કેવા આવવાનું પછી આવવા દેવાનું પણ ઉભો રહેવું પણ છે ને મને પૂછ્યું કે પાછળ તમારે પાસે લઈ આવે પાછળ આવી આવે ને હા તો નારિયેળ નું તે કીધું તું આ જણ મેં કીધું હતું હાથે તો જા ડેલી આવ્યો જા અને સીધી રીતે ધ્યાન કામ બતાવજે ને અને ઉભો બોલો ડેલી આઈએ જ્યાં તે હોકા કર્યો નો ઉભો રહેતો નકર એક રૂપિયો નહીં મળે હો આ સાંભળવું નથી નીકળતું ડેલી આવાને થોડા ધમકાવવા પડે હશે પણ હવે હવે ટાઢા પડો લ્યો એમાં ભાઈ ભાઈને ઉભો લેવાનું કીધું મેં હજુ કોઈ આવ્યું નહીં હોય દેખાતું નથી હા ઉભો રહો હમણાં કોક એ જેમાભાઈ ઘરે છે હા ઘરે તો હારું હું એમને પાસે જાતી આવું કા મારે થોડું કામ છે એમની પાસે તો કામ હોય મને કહી દે ને હું જઈને કહી દઈશ અહીંયા પણ મારે તમને નથી કહેવાય એવું લે એ વળી કેવું કહે છે મારે એમને જ મને કહેવું. કહેવાય ને હું અહીંયા જઈને કહી આવું ના મારે એમને જ કેવું છે હો તો તમારે શું દુઃખ હતું મારે બહુ દુઃખ છે પણ જો એટલે હું અહીંયા જઈને કહી આવું પણ તને નથી કહેવાય
તો જાઓ હાલો. હા એ જેમાં ભાઈ આવો. એ મારે બહુ જ દુઃખ છે. બહુ દુઃખ છે. અરે બહુ જ. નાળિયેર લાયા છો? હા લાવી હું ને. આપો. હાલો. દુઃખ તો તમારે બહુ છે. હા બાપા બહુ જ દુઃખ છે મારે. હા, દુઃખ ના તો ડુંગરા તમારા માથા તૂટી ગયા. હા બાપા તમારું દુઃખ તો મેં જોઈ લીધું. બહુ છે તમારું. જોયું ને હા, બહુ જ છે. તમારું દુઃખ તો ઈ છે કે તમારો ધણી મરી ગયો લાગે. અરે ના રે ના ઈ મરી ગયો ઘરે રહ્યો એ તો કંઈક ને મારીને મરે એવો છે. તો તમે બંગડીયું કેમ નથી પહેરતા? ઉતાવળમાં ભૂલી જાય. આ તો બંગડીયું પહેરાય ને. પણ ભૂલી જાય એમાં હવે શું કરું? આ તો બંગડીયું નથી પહેરી એટલે મેં કીધું તડ બાપા સીતારામ થઈ ના રે ગયો. બાપા ઈ ઉભા થાંભલા જેવો માજો ઘરે ઉભો છે. જીવે છે. હા જીરે છે. તો શું તમારે તકલીફ છે બોલો? એ ઓલી અમારી ભેંસ છે ને હા, મારી 3 દી થી દોવા નથી દેતી. લે 3 દિવસથી દવા નથી દેતી. 3 દી થી મરી ગઈ. પાટા જ મારે. પાટ હાથ મારે. હા પાટા જ મારે. પણ મારે પણ શું કામ મારે? તમે એને નીંદ નો નાખતા હો. અરે રે રોજ નીર નાખું છું હું તો. પૂરતી નીંદ નાખો હા તોય દવા નથી દેતી. તોય નથી દેતી. તો તમે એને ખોળનો મેકતા હો ખોડે મેકું છું તોય દવા નો દે. તોય નો દે. તો ભેંસનો પાડો મરી ગયો હોય. અરે ઈ મરી ગયો જીવતો રહ્યો. પાડો જીવે છે જીવે છે તોય દવા નો દે. નો દે. હવે કાંઈક કરો ને આનો ઉપાય. હવે હું તમને એક દોરો કહી દઉં. હા દોરો. નો શું દોવા દે? હા લાય દોરો લાય. જો આ દોરો આપું છું. આપો છું. હે હમ. આ દોરો રહ્યો ને હા ઈ ભેંસના પગે જઈને બાંધી દેવાનો. ક્યાં? પગે. પગે. હા, હા ભેંસના પગે બાંધી દીજો. હા. અને ડોબીને 3 દિવસથી તમે ધોઈ નથી. જોઈ નથી. 3 દીનું દૂધ ભેગું થયું છે. હમ. આ દોરો પગે બાંધ્યો અને તરત જ ડોબીને તરત ડોલ મેકી દીજો. હા પછી રેઠી દૂધની શેરું થઈ ગઈ. તો કોલો કાળો કેરબો મેક દઉં તો હાલે ને? કેરબો આખો ન ભરાય. પણ 3 દીનું ભેગું નથી થયું. એ દૂધ એટલું જ થાય. એટલું જ થાય. હા, એ હા હા વાંધો નહીં. અને આ જો આ દોરો આ રહ્યો ને હા ઈ ક્યાંય તમે ઘરે જાઓ ક્યાંય પણ હેઠો ન મેકતા. નો મેકું. જઈ તરત ડોબીના પગે બાંધી દેવા. હા બાંધી દઈશ. બરોબર? તે હાર ઓલો હું જઉં છું હા, હવે. જાઉં. આવો આયા. એ હા આ તમને દોરો ને બધું કહી દીધું. હા એના આશીર્વાદ લેવાય તો લેતા જાઓ. એ હાલો. આવજો. એ હા મેડમજી હા આવ્યો શું કે? વાહ રે વાહ બાકી તમારી બુદ્ધિ દાંત દેવી જોઈ હો. પછી પૈસો ઘરે દેવા આવે તો તમે હોય એટલે કઈ ઘટે કાંઈ નો ઘટે. ઘટે તો જિંદગી ઘટે. હે ને? હા, સારું લ્યો તો હવે હવે શું એને ડોલી દોવા દેવી જ દે. નો દેવી હોય તો કાંઈ નહીં. સારું લ્યો. હે ને? ઓ હવે તું બનાવી રસોઈ. ઓ જાવ એ પણ હું શું કહું છું શું ઓલા હાઈથી દેવાના છે ઈ દેવી એવું બોલી? હાસ તો હા, ઈને ભાઈ 50 રૂપિયા આપી દીધું. તું જાને. તમે કઈ પડ્યા હે હુંતા હા, ઈ આ હું આમ જ નહીં દઉં. હા, મેં કીધું જા. આ પછી શું થયું દુઃખનું શું? અહીંયા કણે? હા હા, શું કીધું? કઈ નહીં કે તમારી હે ને હા, ભેંસ કે દોવા દઈ દઈશ. એ દોવા દીધી છે? હા નથી દીધી? નથી દેતી. એટલે એક આ વિહાણી હતી ને એક જ બેદાર. હા વિહાઈ ગઈ છે હવે. હે? હા તો કાની દોવા દીધી હોય? એ અમને કીધું છે મને. કીધું? હા જો આ દોરો આપ્યો છે મને. તો પણ મને કીધું તો હું અહીંયાથી ને જઈને ન કહી દેત. કે હારું મને જવા દે હવે.
પણ આશીર્વાદ લેવા હોય તો લેતા જાવ પછી. હવે ત્યાં તો દીધા આશીર્વાદ. તારે જોઈશે હજી 500 ની વટાઈને આવીશું યાર, મરી ગયો. એટલે અહીંયા આપ્યા પૈસા હા કે તને એનો દેવાના હોય. તો જાઓ. મેં કીધું કંઈક વાપરવાનું થઈ જાય. હાલ હું હે ને અહીંયા જઉં પૈસાનું કહું. લેતો. કેમ ભાઈ ઓલાને 500 રૂપિયા આપ્યા 200 રૂપિયા કોને 500 આપ્યા? દો બોલાયા હતા મેં મને તો મોકલાયા ઘરે કોને કીધું 500 આપ્યા? એને પૂછ્યું તો એને કીધું 500 આપ્યા. પણ તને એટલે બધો ડોસડીનો કોણ કરે છે? જાય તો એ પૂછવાનું. તો તમે કીધું નતું પૂછવાનું. 500 આપ્યા જ નથી આવ્યો, રૂપિયા હો આપ્યા. એ કે હું અહીંયા 500 રૂપિયા દઈને આવી ગયો. હું બાયું માણાના કોઈ દિન 500 લેતો જ નથી. અને તું 500 નો દીકરો થાત. અરે ક્યાં ગઈ? હા તો કેટલા આપ્યા? હા ભાઈ તું આપણે ઓલે આવ્યા હા 3 2 કે દોવાની જતી હા અને દોરો કરી દીધો. હા એને કેટલા પૈસા આપ્યા? 100 રૂપિયા. તા કે 500 આપ્યા. અને મેં એમને પૂછ્યું કે 500 રૂપિયા આપ્યા. ના ના 100 રૂપિયા આપ્યા ભાઈ. તું જાય ને તઈ તું ડોસડીનું ન થતો આવે તમે તો મારા ઘર જેવા કેવો, અમે તમારે થોડી તો ખોટું તો 50 તો આપો 50 આપો. એ હું પછી આપીશ. હમણાં બીજા કોક આવે તું જા હાલ ડેલી ઉપર હાલ. હું તને કહું ને એટલું કરવાનું. આવે તો એ તાર પૂછવાનું, જાય તો તાર એમ જ પૂછવાનું. તું બહુ દોઢો થઈ જા. તો 50 તો આપો પછી અહીંયા. બસ તું અત્યારે જને પછાનો દીકરો થતો, તારો બાપ હોય તને કોઈ હાસવતો નતો ને મેં આ તને પછામ રાખ્યો હતો. એમ ભાઈ 50 રૂપિયા નો દીધા. આમ છે બધું. લે જોવું કોઈ આવે. નથી કોઈ આવતું નથી. હમણે આવશે કઈક ઉભો રહો અહીંયા પાછો. કઈ બાજુ અહીંયા જેમાં ભાઈ પાસે જવું કા એમાં એવું છે થોડુંક મારે તકલીફ છે ને એટલે જેમાં ભાઈ પાસે જવું. તકલીફ હોય મને કહી દો હું જઈને પી આવું અહીંયા. તમને કીધે નથી પતે એવું. કા એ તકલીફ એને જ કહેવાય એવું. લે મારે ઓલા બેન એમાં કર્યું હતું. હા એટલે મને જેમાં ભાઈને મળવા દો. પણ મને એમને અહીંયા ઉભો રાખ્યું હોય કે કોઈને અંદર ન આવવા દેતો અને મને કયો કે હું અહીંયા જઈને કેવું ના મારે તકલીફ છે તો મારે જ જવું પડે. એવું છે. હા શ્રીફળ લાયા હો ને આજે શ્રીફળ આવી તો જાઓ બીજું શું. એવું જાવ. મારે કોઈ અહીંયા ઊભા જ નથી થતા બોલો. મારે હવે અહીંયા પૈસા માગવાના ને અહીંયા મેડમ માગવાના કેમ મારી એક કોઈ મહેનત ન પડતો. હમણાં જેમ કોઈ આવ્યું નહીં. હા હો જાદુ ટાઈમ થઈ ગયો કા.